મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો અત્યારે સવારના 7:30 વાગ્યા છે અને હું ઉઠીને તે સૌથી પહેલાં હું નવસેકું પાણી પીતી હોઉં છું અને એની હારે બદામ, અખરોટ અને અંજીર પણ લેતી હોઉં છું. પછી હું નાસ્તો એકચ્યુઅલી 10-10:30 વાગે કરતી હોઉં છું અને પછી હું થોડીક એક્સરસાઇઝ પણ કરતી હોઉં છું. થોડી વારમાં મીસા પણ ઉઠી જતી હોય છે, તો અત્યારે ઉઠી ગઈ. બોલો બેટા, ગુડ મોર્નિંગ. ઉઠી ગયા મારી કો? આઈ તો આઈ લવ યુ. આઈ લવ યુ. યે ગુડ જોબ. પછી જય શ્રી કૃષ્ણ. હા, પછી ઓમ બોલો. ઓમ યે મીજાને તો ઓમ નમઃ શિવાય આખું આવડે છે બોલતા બોલતો બેટા. ઓમ નમઃ શિવાય. પછી રાધે રાધે કરી દે. રાધે રાધે. ચલો બ્રશ કરવા જવું છે. તારો બ્રશ કેવા કલરનું છે? યલો કલરનું છે. અરે વાહ, નવું બ્રશી છે. પછી પેસ્ટ છે એ કેવા ફ્લેવરની છે? બનાના. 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 યે બનાના અને સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી. હા, ટ્રગ્યુ. ટ્રગ્યુ. મને એકચ્યુઅલી ઘણા લોકોએ પૂછ્યું હતું કે મીશાને કઈ ટૂથપેસ્ટ વાપરો છો, તો હું અહીંયા આવી રીતના મળતી હોય છે, ઓરા જેલની છે. આઈ થિંક ઇન્ડિયામાં પણ મળે છે. આ ટ્રેનિંગ ટૂથપેસ્ટ લખેલું છે 0 to 3 યર માટે. તો અમે આ વાપરીએ છીએ. એકચ્યુઅલી અમે પરમ દિવસે કે કાલે જ અમે લઈ આવ્યા. બનાના અને સ્ટ્રોબેરી ફ્લેવરની છે. યા અને છોકરાઓને જ રિકમેન્ડેડ કરતા હોય છે. એના પછી જે નેક્સ્ટ ક્વેશ્ચન હતો કે બ્રશ કેવી રીતના કરાવવાનું, રાઈટ? તો જ્યારે છોકરાઓ નાના હોય ને ત્યારે આ ફિંગર બ્રશ આવતા હોય છે. સો એ મેં અત્યારે કાઢી લીધું અને હું આ ફિંગરમાં પહેરાવીને એનું એકદમ ફિંગરમાં પહેરી લેવાનું. તમને જે ફિંગરમાં ફાવે ને ફિંગરમાં પહેરીને એનું એના પેઢા જે હોય ને બધું સરસ રીતના ઘસી નાખવાનું. એકદમ સરસ હોય છે, સોફ્ટ હોય છે, છોકરાને જરાય પણ તકલીફ ના પડે એવું હોય. સો યા તમે આ જરૂરથી ને ટ્રાય કરજો. તમારે જો નાના છોકરા હોય ને, મોટા છોકરાઓ થઈ જાય પછી પણ ટંગ ક્લીનરમાં એઝ એ ટંગ ક્લીનર તો આને યુઝ કરવાનું છે. એને બસ વોશ કરવા માટે આપણે 2 થી 3 એનો યુઝ કરી લઈને 2 થી 3 દિવસ પછી એનું ગરમ પાણીમાં સરસ બોળીને રાખી દેતી હોઉં છું થોડીક વાર. બસ બહુ જ ઇઝી છે આને સાફ કરવું પણ. તો હંમેશા એનું આ બ્રશ હું આવી રીતના કવર કરીને જ રાખતી હોઉં છું. આ એનું સ્ટેન્ડ પણ આવતું હોય છે. સો યા તમારા ક્વેશ્ચનો આઈ થિંક તમને હવે જવાબ મળી ગયો હશે. તો અત્યારે હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો. આજે મેં સવારે ભાખરી બનાવી હતી અને તો ભાખરીની હારે મેં થોડાક વણેલા ગાંઠિયા પણ લીધા હતા. કેટલા લોકોને ભાખરીની હારે વણેલા ગાંઠિયા ભાવે છે તે જરૂરથી મને કમેન્ટ કરજો. મારાથી તે થોડીક ચા પણ ઢોળાઈ ગઈ હતી, તો મેં હારોહાર સાફ પણ કરી નાખ્યું. આ પણ એકચ્યુઅલી આપણે ટેવ હંમેશા જીવનમાં રાખવી જ જોઈએ. સો યા હું અત્યારે હવે નાસ્તો કરી લઈશ અને ભજન પણ ચાલે છે મોર્નિંગમાં. અને મીસા તો ઉઠી જ ગઈ છે, એ પાછળ પણ રમી રહી છે અને હું અત્યારે જિજ્ઞેસની હારે પણ થોડી ઘણી વાતો કરું છું. અને આ જોવો તમે બોરો પ્લસ મને અહીંયા મળ્યું. એકચ્યુઅલી અમે પટેલ બ્રધર ગયા હતા અને ત્યાંથી ઝંડુ આપણે ચ્યવનપ્રાશ લઈ આવ્યા હતા ઝંડુનું. તો એની હારે બોરો પ્લસ ફ્રી હતું, તો બોરો પ્લસ પણ આવી ગયું. અને હું ચા પીતી હતી તો મીસા પણ કંઈક સજેશન દેવા માટે આવી ગઈ છે. A few moments later.
તો હું સવારમાં ઉઠું ને ત્યારે થોડુંક મગજમાં હોય જ મારું કે મારે આજે શું બનાવવાનું છે. તો શાક એકચ્યુઅલી મારે કાલનું વધ્યું છે તો અમે એ જ યુઝ કરી લઈશું. તો હું અત્યારે કઢી બનાવીશ. તો કઢી બનાવવા માટે મેં અત્યારે પોણા કપ જેટલું દહીં લીધું છે અને અહીં હું 2.5 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશ. અહીં તમે થોડો પણ ચણાનો લોટ નાખી શકો છો, કારણ કે મીશા કઢી વધારે પીતી હોય છે. તો છોકરાઓ એકચ્યુઅલી જે શાક એટલું ન ખાતા હોય તો આપણે શું થોડુંક એને ઘાટી કઢી દઈએ. તો એના માટે અને થોડીક મેં હળદર નાખી અને હવે પાણી નાખીને હું એને ક્રશ કરી નાખીશ. તો ઇન બિટવીન મેં આદું, પછી મેથી, લીલા મરચાં અને લીમડો પણ તૈયાર કરીને જ રાખ્યા છે. અને મારી પાસે ફ્રોઝન રોટલી હું હંમેશા રાખતી હોઉં છું. હું બનાવીને જ રાખતી હોઉં છું. મારી બીજી ચેનલ ઉપર એની રેસીપી પણ છે. જો તમારે જોવી હોય તો જરૂરથી ને કહેજો. હું તમને એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તમે ત્યાંથી ને ચેક પણ કરી શકો છો અને ખૂબ જ સરસ બની જતી હોય છે. અને જ્યારે આપણે ગરમ કરીને સર્વ કરીએ ને ત્યારે એકદમ સરસ સોફ્ટ જ રહેતી હોય છે. કોને ખજૂર ચમચીથી ખાવો છે? ખજૂર ચમચીથી ખવાય? ચમચીથી ખજૂર કોને ખાવો છે? કેવો છે મીશુ? ખજૂર યમ છે? ડન થઈ ગયો. હા તો મીશુ એટલું જોઈએ. શું બીજા આવ્યા? ક્યાં છે ભૂમા? કેવા છે? એ શું કરે છે? અચ્છા એવી રીતના છે. તો હવે હું કઢીને હંમેશા આપણે કહીને મિક્સરની જારમાં જ હું ક્રશ કરતી હોઉં છું. શું સરસ રીતના મિક્સ પણ થઈ જાય એની અંદર. તો તમે પણ આ ટીપ એપ્લાય કરી શકો. તો હવે મેં અત્યારે ઘી લઈ લીધું છે અને ઘી જેવું ગરમ થશે એવું એની અંદર હું જીરું નાખી દઈશ. હવે આમાં શું છે કે કઢી છે ને બધાની ઘરે ડિફરન્ટ રીતે બનતી હોય, પણ હવે તો મારે તો શું થાય કે મીશા હોય ને હારે એટલે થોડું ઘણું બધું મારે ધ્યાન રાખવું પડે. ધારો કે હું મીન્સ લાલ મરચાં બધું ન નાખી શકું. તો હવે મેં એની અંદર બધા આપણે મરચું, લીમડો ને આદું ને બધું નાખી દીધું. મેથી પણ નાખી દીધી. મેથીને સરસ મજાની શેકી નાખવાની કે જેથી તે ખાવામાં આપણને બિલકુલ પણ કાચી ન લાગવી જોઈએ. એટલું એને સરસ રીતના હું સોતે કરી દઈશ. હવે સરસ મજાનું થઈ ગયું. તો હવે એની અંદર હું નાખી દઈશ કઢી જે મેં મિક્સ કરીને રાખી હતી. બેટરી નાખી દઈશ. હજી મેં એમાં ખૂબ જ ઘાટી છે અને કઢી તો જ્યારે સરસ લાગે કે એ ઉકળે તો ઉકાળવા માટે આપણે હવે એને પાણી તો આની અંદર નાખવું જ પડશે. હવે એને સરસ મજાનું અડધી કલાક સુધી હું ઉકાળવા દઈશ એટલે એકદમ સરસ મજાની કઢીનો ટેસ્ટ આવે. સાઈડમાં મેં ભાત પણ રાખી દીધા છે. તો ભાત પણ હમણાં બસ હવે થઈ જશે. અને મને આની પહેલાં કોકે પૂછ્યું હતું કે તમે કયો ગોળ વાપરો છો? તો હું દેશી ગોળ વાપરું છું. જોઈ શકો છો તમે. આ જ હું ગોળનો ઉપયોગ કરીને હું કઢીમાં પણ નાખીશ. કઢીને અરાઉન્ડ 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે હું એની અંદર ગોળ નાખીશ. જોઈ શકો છો તમે એકદમ સરસ ઉકળી ગઈ છે, ઘાટી પણ થઈ ગઈ છે. તો હવે એની અંદર મેં ગોળ નાખી દીધો અને હવે થોડીક વાર રહીને હું એની અંદર મીઠું નાખીશ, ધાણા જીરું પણ નાખીશ અને બધું સરસ હું મિક્સ કરી લઈશ. મીઠાને હંમેશા લાસ્ટમાં જ નાખવાનું, નહીં તો આપણી કઢી ફાટી જાય. અને મીઠું નાખીને ગેસને હંમેશા થોડોક એવો ફૂલ કરી નાખવાનો. બસ પછી થોડીક વારમાં તરત જ બંધ જ કરવાનું હોય છે. તો બસ હવે કઢી પણ સરસ ઉકળી ગઈ. જ્યારે મારી કઢી ઉકળતી હતી ને ત્યારે મેં સાઈડ ટુ સાઈડ હું હંમેશા રસોડું પણ ક્લીન કરતી જતી હોઉં છું. તો મારે જે વાસણ બધું અહીંયા થઈ ગયું હતું ગેંડીમાં મેં બધા ભેગા કરીને રાખી દીધા હતા. તો એને પણ મેં હારોહાર ઉટકી નાખ્યા. તો હવે વોશ બેસિનને પણ સરસ રીતના સાફ કરી નાખીશ.
થોડોક આપણે એમ કહીને કે 1 મહિનાની અંદર તમે ધારો કે બેકિંગ સોડા અને લીંબુથીને વોશ બેસિંગ જો તમે સાફ કરવાની ટેવ રાખો ને તો હંમેશા તે ચમકતી જ રહેશે, ક્યારેય ખરાબ નહીં થાય. તો જરૂરથી ને આ ટીપ તમે પણ એપ્લાય કરજો. હવે હું પેપર નેપકિનની મદદથી સરસ મજાનું પ્લેટફોર્મ પણ સરસ રીતના સાફ કરી નાખીશ કે જેથી જઈમાં પછી મારે કંઈ જ કામ બાકી ના રહે. જોઈ શકો છો ઓલમોસ્ટ મારું કિચન સરસ મજાનું ક્લીન થઈ ગયું છે. ડાઇનિંગ ટેબલ ઉપર જ્યારે હું બધું ફૂડ લઈ જાઉં એની પહેલાં હું એક વખત ચેક કરી લેતી હોઉં છું કે સરસ રીતના ક્લીન છે કે નહીં. ઘણી વખત શું કે કોઈક વખત કચરો કે એવું કંઈ પડ્યું હોય તો આપણને જમવાની મજા ના આવે, તો સૌથી પહેલાં હું એ પણ સાફ કરી નાખતી હોઉં છું. અને ફ્રૂટ પણ મેં જે રાખ્યું હોય એને પણ હંમેશા હું ચેક કરી લેતી હોઉં છું. તો મારું કિચનનું બધું જ કામ સરસ મજાનું પતી ગયું અને હવે લાઇટ પણ બંધ થઈ ગઈ. જોઈ શકો છો એકદમ મારું અહીંયા સ્ક્રીન ઉપર મીશાના પણ સરસ મજાના ફોટોઝ આવી રહ્યા છે, તો હું એ પણ જોવા માટે અહીં ઊભી રહી ગઈ હતી. તો વિચાર્યું ચલો તમારા લોકોની હારે પણ હું શેર કરું. 2 hours later. તો હું અત્યારે ને સરસ મજાની તમારી બધી કમેન્ટ્સ વાંચું છું અને તમે કમેન્ટ કરો ને એટલે ખૂબ જ સારું લાગે છે. સો ચલો આજે કોકની આપણે કમેન્ટ વાંચીએ. ઓકે, બેન જોશીએ સરસ મજાની કમેન્ટ કરી છે, સરસ ફોરેનનો એરિયા બતાવો છો, બાકી જેના બાળકો ફોરેન હોય તો તે વાતો કરે, જેને ખબર નથી તેઓ કેમ જવાબ આપે, એટલે તમારા વિચારો સારા છે એરિયા બતાવવા માટેના. ખૂબ ખૂબ આભાર માનું છું, તમે સરસ મજાની મને કમેન્ટ કરીને અત્યારે જ હું તમને હમણાં રિપ્લાય પણ કરું છું. ચલો હું રિપ્લાય પણ કરી દઉં તમને. ખૂબ ખૂબ આભાર સરસ કમેન્ટ કરવા માટે. તો તમને હમણાં આવી જશે નોટિફિકેશન, મેં તમને રિપ્લાય પણ આપી દીધો છે. ડન. પછી છે પ્રફુલ્લાબેન રાણાની કમેન્ટ હતી અને ઘણી બધી કમેન્ટ કરી છે. ગાંધી સ્કૂલ જોઈને જ ખ્યાલ આવી ગયો હતો કે તમે રાજકોટના છો. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. અમારું પિયર અને સાસરું ભાવનગરમાં છે. અરે વાહ, ખૂબ જ સરસ. ઇન્દિરાબેનની કમેન્ટ છે કે બહેન યુ આર સ્પીક વેરી વેરી સોબરલી. થેન્ક યુ સો મચ. કે એના પછી છે નિલેશ ખેટિયા કરીને છે કે નાઇરોબી કેન્યા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. વેરી નાઇસ મોનાલી એન્ડ મિશા, ઓલ ધ બેસ્ટ વિશેસ. થેન્ક યુ સો મચ ફોર યોર કમેન્ટ. એન્ડ રિપ્લાય સેન્ડ થઈ ગયો છે તમને પણ. મનીષ જોશી કરીને કમેન્ટ છે નાઇસ સુપર વિડીયો. થેન્ક યુ સો મચ. અને મેં એકચ્યુઅલી જે વ્લોગ બનાવ્યો હતો ને, આઈ થિંક એમાં મેં જે બ્રસેલ્સ સ્પ્રાઉટનો સંભારો બનાવ્યો હતો, રાઈટ. તો એમાં મેં જે પેન યુઝ કર્યું હતું ને એને રિલેટેડમાં મને થોડી કમેન્ટ્સ આવી છે. તો હું બસ ટૂંકમાં ફટાફટ બતાવીશ કે જે પેન મેં યુઝ કર્યું હતું ને એ સ્ટીલનું છે. અને જ્યારે તમે સ્ટીલમાં કૂક કરો ને ત્યારે બસ એટલું ધ્યાન રાખવાનું હોય છે કે એને છે ને પહેલાં સરસ ગરમ થવા દેવાનું, પછી એની અંદર તેલ નાખવાનું. અને એને હંમેશા સ્ટીલમાં તમે કૂક કરો ને ત્યારે હાઈ ફ્લેમ ઉપર કોઈ દિવસ એને નહીં રાખવાનું. જો તમે હાઈ ફ્લેમ ઉપર તમે એને બધું ગમે તે કંઈક વસ્તુ બનાવો ને તો તે હંમેશા ચોંટી જાય. તો બસ એટલું તમે ધ્યાન રાખશો તો ખૂબ જ ઇઝી છે. સો આજનો વ્લોગ આટલો જ હતો. આઈ હોપ કે તમને લોકોને સારો લાગ્યો હશે. જો થોડો પણ સારો લાગ્યો હોય, મારી મહેનત આટલી સારી લાગી હોય, મારી રેસીપી એટલી સારી લાગી હોય તો પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયોની હારે. ત્યાં સુધી બાય બાય.